હાલો ફ્રેન્ડ, હું છું ઝૈનબ રંગવાલા. આજે હું બનાવીશ સૂજીનો શીરો. તો એના માટે મેં રવો લીધો છે, સૂજી કે આ રહી સૂજી, અને ખાંડ અને ઘી અને આ કાજુ બદામ ને કિસમિસ, આ બધી સામગ્રી મેં ભેગી કરી લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે આપણે એમાં ઘી નાખશું. આ ઘી મેં નાખ્યું છે. આ 2 ચમચી ઘી નાખ્યું છે મેં. હવે આપણે એમાં નાખીશું રવો, એટલે કે સૂજી. આ ઘી ગરમ થઈ ગયું, હવે નાખી દઉં. ધીમો કરી નાખશું ગેસ. હવે આપણે શેકી લેશું. હાલો, હવે આ રવો શેકાઈ ગયો છે. હવે આપણે અંદર નાખશું પાણી થોડું. આ મેં 1 ગ્લાસ પાણી લીધું છે, પણ જરૂર પ્રમાણે નાખશું. આ 1 ગ્લાસ પાણી જોઈ ગયું અંદર. હવે આપણે અંદર ખાંડ નાખશું. આ 3 ચમચી મેં ખાંડ નાખી છે. અને હવે આપણે આ નાખશું. આ ડ્રાયફ્રૂટ નાખી દેશું. હવે આપણે હલાવી નાખશું. આ રવો થઈ ગયો તૈયાર આપણો. અસલ મજાનો રવો થઈ ગયો, મસ્ત. મિક્સ કરી લો બરાબર. આ રવો પાકી ગયો છે, સરસ મજાનો થઈ ગયો છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયો સાથે કાલ મળશું. ધન્યવાદ.